સુરતના કુરસદ ગામ નજીક ત્રણ શખ્સોને પોલીસે ઝડપી લીધા. ઝડપાયેલા શખ્સો પાસેથી કેટલાક હથિયારો મળી આવ્યા છે, પરંતુ સવાલો ખૂબ છે કે તેઓ કોઈ હત્યાને અંજામ આપવાના હતા કે પછી આ હથિયારોનો સોદો કરવાના હતા. આ તમામ સવાલો સાથે હાલ કાર્યવાહી થઈ રહી છે. ત્રણ શખ્સો પોલીસના સકંજામાં, એક પિસ્તોલ, ચાર જીવતા કારતૂસ જપ્ત. એસઓજી પોલીસના જાપ્તામાં ઉભેલા ત્રણ યુવાનોને જોઈ લો. યુવાનો પાસેથી મળી આવી છે એક પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને બાતમી મળી કે એક બાઇક પર ત્રણ યુવાનો પીપોદરા વિસ્તારમાં મોટા ગુનાને અંજામ આપવા નીકળ્યા છે, જેને આધારે પોલીસે કુરસદ ગામ નજીકના રેલવે ફાટક નજીકથી ત્રણેય યુવાનોને ઝડપી પાડ્યા. તેમને અંગત ઝડપી લેતા પોલીસને પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ મળી આવ્યા. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસના એસઓજી બ્રાન્ચ દ્વારા ગઈકાલ રોજ કુરસદ ફાટક નજીક બાતમી આધારે શકમંદ ઇસમોને ચેક કરતા એક મોટરસાયકલ ઉપર કુલ ત્રણ ઇસમો પકડાઈ ગયેલ. જે ઇસમોને વારાફરતી ચેક કરતા તેઓ પાસેથી એક ભારતીય બનાવટની મેગઝીન વાળી પિસ્તોલ મળી આવેલ, તેમજ જીવતા ચાર કારતૂસ મળી આવેલ. આરોપીઓના નામ છે સુનિલ રાય, વીરસિંહ મોહનિયા, અનિશ ગોહિલ. આ ત્રણેય શખ્સોની પોલીસે હાલ તો પૂછપરછ શરૂ કરી છે. તે કયા ગુનાને અંજામ આપવાના હતા તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. ત્રણેય આરોપીઓમાં સુનિલ રાય પહેલા પણ મારામારીના ગુનામાં જેલની હવા ખાઈ ચૂક્યો છે. પોલીસે જ્યારે ત્રણેયને પિસ્તોલ વિશે પૂછ્યું ત્યારે તેમણે તે દાહોદથી ખરીદી હોવાની કબૂલાત કરી. આ ગુનામાં પકડાયેલ આરોપી સુનિલ રાય કરીને જે છે તે અગાઉ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુનામાં પકડાયેલ છે. હાલ આ પકડાયેલ આરોપી કોઈ ગંભીર પ્રકારના ગુનાને અંજામ આપે તેવી શક્યતાઓ વિશે તપાસ ચાલુ છે, તેમજ આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી અન્ય આરોપીઓને પકડવાની તજવીજ ચાલુ છે. આ પિસ્તોલ અગાઉ છ એક માસ પહેલા દાઉદની આજુબાજુથી તેઓને એક સરદારજી જેવા ઇસમ પાસેથી ખરીદેલાનું જણાવેલ છે. ત્રણ આરોપીઓ અત્યાર સુધી કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી બાઇક સહિત 74,000 મુદ્દા માલ જપ્ત કર્યો છે. કિરણસિંહ ગોહિલ, ઝી 24 કલાક, ઓલપાડ. અપરાધીઓ આપની આસપાસ જ ફરી રહ્યા છે, તેમનાથી બચવાનો એકમાત્ર સરળ ઉપાય આપની સતર્કતા. અપરાધને આપો માત, સાવધાન ગુજરાત.